ભુજથી નાગોર જતા માર્ગ પર આજે ગૌવંશ ભરીને જતી એક બોલેરો જીપને અટકાવવા માટે ગયેલા ગૌરક્ષકો પર ગાડી ચડાવી તેમને કચડી નાખવાનો પ્રયાસ કરાયો હોવાનો બનાવ પોલીસ સુધી પહોંચ્યો છે. ભુજના શ્રી જયુભાઈ નામના ગૌરક્ષકે પોતાના સાથીદારો સાથે ભુજ નાગોર રોડ પર ગૌવંશ ભરીને જતી એક બોલેરો જીપને અટકાવવા પ્રયાસ કરતા તેઓના વાહન પર જીપ ચડાવવા પ્રયાસ કરાયો હતો. આ મામલે તેમણે ભુજના બી ડિવિઝન પોલીસમાં રજૂઆત કરી છે અને જે લોકો આ બોલેરો જીપમાં હતા તેમની સામે ફરિયાદ કરી છે તથા પગલાં લેવાની માંગ કરી છે. આ અંગે તેમણે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. ઘટના બની છે આ ભુજથી નાગોર રોડ જે ગેસનો પંપ છે એની બાજુમાં મામનભાઈની વાડી છે પાનવાળાની, ત્યાં કણે બની છે. ત્યાં કણે આજે એક ગાડી યુટિલિટીમાં બોલેરોમાં એ લોકો 7 વાસણા ભરીને જતા હતા. એને રોકવામાં આવ્યું તો એને ઉપર ચડાવીને ભાગ્યો છે. 3 જણા આગળ અને 1 જણો પાછળ હતો, એના ઉપર ચડાવીને ભાગવા ગયો એટલે બધા સાઈડમાં થયા, ધક્કા દીધા. એનામાં ગાડીમાં ડ્રાઈવર ઇદ્રીસ હતો. પછી જે એને ઉપર ચડાવી એ નીચે ઉતર્યો, એને પકડ્યો એટલે બીજા જણા ભેગા થઈ ગયા અને એને છોડાવ્યો. અને એક હલાવનાર હતો, એનું નામ છે ઉમલો નામ છે. ઉમલો લઈ ગયો અને આયુબ ઉમલો અને ઇદ્રીસ એમણે જાનથી મારી નાખવાની ધમકી દીધી. લોકલ ગાડીઓ લાવે છે અને 7 વાતરા હતા, ગૌ હત્યા માટે લઈ જતા હતા. એની આગળ અમે કલેક્ટરને, ડીએસપીને અને તાલુકામાં અરજી લખાવવાના છીએ. અગાઉ 4 વાર મેં આવી રીતે પકડ્યા છે જે સાબિત થયા છે. એને ગૌ હત્યા માટે ગાય વાછડો તાલુકામાં આવ્યા છે અને એ લોકો ગુનેગાર છે એવું પણ સાબિત થયું છે કે પકડાણા છે. તે છતાંય વારંવાર આવું થાય છે, એ પોલીસ રોકે. અને એના માટે મને કે તને વારે વારે આ તું કરશ તને જાનથી પતાવી નાખશું, એટલે સુધી કે અમારી લોકલ ગાડીઓ હાલે છે વરનોરાવાળાની એ ઉપર ચડાવીને તને મારી નાખશું એવી ધમકી આપી છે.